સરસ્વતી ગ્રુપ દ્વારા ચાલતા આ વિડિયો શ્રેણીમાં હું વિજય સાકરેચા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ચેપ્ટર નંબર 1 ની શરૂઆત કરી હતી અને ગયા સેશનમાં આપણે દ્રવ્ય વિશે શું સમજ્યા હતા અને આ સિવાય આપણે દ્રવ્યની કેવી રીતે વર્ગીકરણ કર્યું, ભારતીયોએ, ગ્રીક વૈજ્ઞાનિકોએ એટલે કે ગ્રીક તત્વજ્ઞાનીઓએ પ્રાચીન સમયના વાત કરીએ તો આ સિવાય વૈજ્ઞાનિકોની વિચારધારા શું હતી અને આપણે એનું પ્રવૃત્તિ પણ જોઈ હતી અને તેના દ્વારા આપણે આ ત્રણ જે છે તથ્યો તારાવ્યા હતા. ક્યાં? તો કે દ્રવ્ય નાના કણોનું બનેલું છે. દ્રવ્ય કેવા? તો કે એકદમ નાના સ્મોલ પાર્ટિકલનું બનેલું છે. દ્રવ્યના કણો વચ્ચે અવકાશ રહેલો છે. દ્રવ્યના જે કણો એની વચ્ચે શું છે? નાનો એવો અવકાશ રહેલો છે. અને ત્રીજું તો કે દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે. આપણે આ ત્રણ વસ્તુ તારાવી હતી, ત્રણ વસ્તુ જોઈ હતી આપણે. ચાલો હવે ત્યાર પછી આપણે આગળ વધીએ તો કે પ્રસરણ કોને કહેવાય? પ્રસરણ એટલે શું? તો કે જ્યારે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યોના કણો ની એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય? પ્રસરણ. આઈ રિપીટ, જ્યારે બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થવાની ઘટનાને શું કહેવાય? પ્રસરણ. એટલે કે જ્યારે હું પાણીમાં ખાંડ ઉમેરું તો બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણો થયા. ખાંડના કણો અલગ હશે અને પાણીના કણો અલગ હશે. તો દ્રવ્યના કણોની એકબીજામાં આંતરમિશ્ર એટલે કે હું પાણીમાં ખાંડ ઉમેરું તો બે આંતરમિશ્ર થઈ ગયું, બે ભળી ગયું. તો આ ઘટના થઈને શું કહેવાય? પ્રસરણ. હવે તો કે જો અમુક પદાર્થો છે ને એના કહેવાય ને દ્રવ્યની સંરચના ઉપર આપણને કહેવાય ને કે પ્રસરવાની વાર લાગતી હોય કે ક્યારેક ન લાગતી હોય, એટલે કે સમય જતો હોય કે ન જતો હોય. ફોર એક્ઝામ્પલ, તમે માની લો કે કોઈ પાવડર છે, તમે જોયું હશે કે કોઈ ખાંડ હોય, ખાંડનો પાવડર હોય. પાવડર તમે પાણીમાં સતત ખાલી એમ નાખજો તો એ નાના કણ હશે ને એટલે એ ફટાફટ ભળી જશે પાણીમાં. જ્યારે તમે જોજો ખાંડના જે કણો હોય મોટા એ જે કણો હોય એને તમે પાણીમાં ઉમેરશો ને તો એ સરળતાથી નહીં ઉમેરે, એને તમે ચમચીથી હલાવવા પડશે. તો પ્રસરણ છે એ કયા વસ્તુ પર આધાર રાખશે? તો ઘનતા ઉપર. એટલે કે જો અહીંયા તમને હું પ્રવૃત્તિ દેખાડું કે તમારી જ સ્ક્રીનની અંદર એક ગ્લાસ છે કે ગ્લાસની અંદર એક સાઈનું નાનું એવું જો ટીપું છે એ સાઈડમાંથી આવે છે. તો જો નાનું એવું જે ટીપું આવે છે એ તમે ધ્યાનથી તમે જોયું હશે તો જો કે એ સરળતાથી જો પાણીની અંદર ભળી જાય છે. એટલે કે આખા પાણીમાં એ પ્રસરી જાય છે, આખા પાણીમાં એ ફેલાઈ જાય છે. હવે તો કે આવું તમે જોયું હશે કે ડેટોલ હોય, ડેટોલનું એક નાનું એવું બૂંદ છે તમે પાણીના ગ્લાસમાં તમે ધડવેગથી ઉમેરજો તો એ બધે ઉમેરી જશે. તો અહીંયા આપણે આ એક પ્રવૃત્તિ જોઈ, આ સિવાય જે જોઈ. તો જો હવે મધની વાત કરું તો મધનું જો નાનું એવું ડ્રોપ છે એ હું જો ગ્લાસની અંદર ઉમેરીશ તો જુઓ તમે, તો જો સરળતાથી એ આવી રીતે પ્રસરી જતું નથી, સરળતાથી આવી રીતે પ્રસરણ પામતું નથી, ફેલાતું નથી પાણીમાં સરળતાથી, એને થોડીક વાર લાગે છે. તો આ વાર ક્યાં લઈ ગઈ? તો કે ઘનતાને લીધે. એટલે કે એ ઘટ છે, ઘાટું છે. એટલે તમે વિચારો સાઈ ઘાટી છે કે મધ ઘાટું હોય છે? તમે કહેશો સાહેબ મધ ઘાટું છે, સાઈ તો સાવ પાતળી એવી હોય. તો અહીંયા એવી જ રીતે તમે ખાંડ હોય, ખાંડનો પાવડર છે તે થોડોક આછો હશે એટલે કે થોડોક વજનમાં હલકો પણ હશે અને ઓછી જગ્યાએ રોકતો હશે. જ્યારે જે કહેવાય ને કે ખાંડના નાના જે કણ હોય તે કણનું થોડુંક દળાઈ વધારે છે, એની ઘનતા પણ વધારે છે, એટલે એને પ્રસરતા થોડીક વાર લાગશે. એટલે આપણે શું કહી શકીએ? તો કે જુદી જુદી ઘનતા ધરાવતા પ્રવાહીના પ્રસરણ માટે જુદો જુદો સમય લાગે છે. અલગ અલગ ઘનતા ધરાવતા પ્રવાહીના પ્રસરણ માટે અલગ અલગ સમય લાગે. જેમ કે તમે પાણીની અંદર કેરોસીન હોય, કેરોસીનને તમે અંદર ઉમેરો તો જોજો ભળશે ને ઉપર વહી જશે, પણ એને પ્રસરતા થોડીક વાર લાગશે. પછી એવી જ રીતે તમે જો સૌથી વધારે સારી રીતે પ્રસરણ થતું હોય તો હવાનું. તમે એક જગ્યાએ તમે કોઈ સુગંધિત વસ્તુ જલાવશો, જેમ કે અગરબત્તી જલાવશો, સળગાવશો તો આખા રૂમમાં ફેલાઈ જશે ફટાફટ. તો એવી જ રીતે જુદી જુદી ઘનતા ધરાવતા પ્રવાહીના પ્રસરણ માટે જુદો જુદો સમય લાગે છે. એટલે જ ગરમ ખોરાકની સુગંધ વધુ પ્રસરે, કારણ કે તેનું તાપમાન કેવું છે? વધારે. ગરમ ખોરાકની સુગંધ વધારે પ્રસરે. તમે જોયું મમ્મી એકદમ ગરમા ગરમ રોટલી આપતી હોય આપણને રોટલીની સુગંધ આવે, ગરમા ગરમ રોટલી. એટલે કે આયા ગરમ ખોરાક છે એની સુગંધ કેવી છે? વધારે પ્રસરે છે, કારણ કે એ જે રોટલી છે એનું તાપમાન ત્યારે કેવું છે? વધારે. જેમ તાપમાન વધારે એમ એનું પ્રસરણ કેવું થાય? એટલે કે એમ ફેલાય કેવું? વધારે. જ્યારે કોઈ પદાર્થનું તાપમાન ઓછું હોય તો એ પ્રસરણ કેવું થાય? ધીમે ધીમે. એટલે તમે જોજો ક્યારેક કોઈ ઠંડી રોટલી કે ઠંડો ખોરાક એમનું પડ્યો છે ને દૂર તો તમને એની સુગંધ નહીં આવે, પણ ગરમા ગરમ રોટલી કે ગરમા ગરમ કોઈ જલેબી જેવી કોઈ ફાફડા કે એવી કોઈ નવી વસ્તુ બનતી છે ને તમને સુગંધ મસ્ત આવશે કે મજા આવી જાય આજે. રેડી? તો
આના ઉપરથી આપણે શું કહી શકીએ તો કે જે પદાર્થનું તાપમાન વધારે એ સરળતાથી પ્રસરશે અને જેનું તાપમાન ઓછું એ ઓછું પ્રસરશે. તો આ સિવાય આપણે એક પ્રવૃત્તિ જોઈ તો કે જો હું એક આખી માનવ સાંકળ બનાવું આવી રીતે આવી રીતે બધા હાથ આવી રીતે મળાવીને આવી રીતે આખી સાંકળ બનતા હોય. આપણે નાના હોય ત્યારે રમતા હોય છૂટી સાંકળ ને ભેગી સાંકળ ને આપણે એકદમ આવી રીતે સાંકળ એટલે કે એકબીજાના હાથ પકડીને આવી રીતે રમતા હોય. તો એને કોઈ તોડવાની ટ્રાય કરીએ તો તમારા બંને હાથ વચ્ચે જેટલું સ્ટ્રોંગ કનેક્શન હશે, તમે એકદમ મજબૂતથી હાથ પકડશો તો તમે સરળતાથી એને તોડી શકશો નહીં. પણ તમે વિચાર કરો કે સાવ આવી રીતે આમ કરવા કરતા રીતે હાથ રાખ્યો તમે કોઈક ધક્કો મારશે તો આપણે આમ હાથ છૂટી જશે. એવી જ રીતે અમુક પદાર્થોની અંદર જે આ જે દ્રવ્ય જેનું બનેલું છે નાના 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 કણનું, તો એ નાના નાના કણ છે એકદમ જોડાયેલા હોય છે. એટલે કે એ બે એકદમ આવી રીતે પ્રબળ આકર્ષણથી જોડાયેલા હોય છે. તો એને એ તો જે જ્યારે કોઈ કણ છે એકદમ નજીક નજીક છે એનો મિનિંગ શું થયું તો કે એકદમ પ્રબળ આકર્ષણથી જોડાયેલા રહે છે. જ્યારે અમુક જે છે દ્રવ્યો તો એની અંદર કણો છે એ થોડાક આપણને છૂટા છૂટા જોવા મળે છે. એટલે કે થોડાક આમ દૂર હશે, થોડાક આમ દૂર, કે જેને આપણે થોડુંક બદલે કરી આમ તોડી શકીએ. તો એને કહેવાય નિર્ભર આકર્ષણ. અને અમુક છે એ સાવ છૂટાય છે, ખાલી આવી રીતે આમ પકડવા ખાતર પકડ્યું છે, જેવું કોઈ ધક્કો મારે તૂટી જાય. એટલે એના જેમ અમુક દ્રવ્યના કણો છે એ ખૂબ જ છૂટા છૂટા, એટલે કે એની વચ્ચે કાંઈ નહીવત જેવું આકર્ષણ લાગશે, એટલે કે અતિ નિર્ભર આકર્ષણ લાગશે. તો એ બે એકબીજા વચ્ચે આના વચ્ચે સૌથી ઓછું બળ આ બે વચ્ચે, એના કરતાં થોડુંક વધારે બળ આ બે વચ્ચે, અને આ પ્રબળ બળથી જોડાયેલા હોય છે જેને કોઈ સરળતાથી તોડી શકે નહીં. તો આના ઉપરથી આપણે એવું કહી શકીએ કે દ્રવ્યની લાક્ષણિકતા કેટલી જોઈ તો કે આપણે મુખ્ય 4 લાક્ષણિકતા જોઈ. શું તો કે દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ અને ચોક્કસ દળ ધરાવે છે. આપણે સૌથી પહેલી પ્રવૃત્તિમાં કહ્યું હતું કે દ્રવ્ય નાના નાના કણનું બનેલું હોય છે. એટલે દ્રવ્યના કણો અતિ સૂક્ષ્મ અને ચોક્કસ દળ ધરાવે છે. દ્રવ્યના કણો વચ્ચે અવકાશ રહેલો છે કે જેમાં બીજા દ્રવ્યો મિશ્ર થઈ શકે છે. આપણે જોયું હતું ખાંડ અને પાણીની પ્રવૃત્તિ દ્વારા અથવા તો કેમેનોફોર એટલે કે જાંબલી કલરનું દ્રાવણ હતું એને આપણે બીજી સિસ્ટમમાં ઉમેરતા જ ગયા. આપણને ખબર પડી, એના ઉપરથી આપણે એવું તારણ કાઢ્યું હતું કે દ્રવ્યના જે કણ છે એની વચ્ચે જગ્યા રહેલી હોય કે જેમાં આપણે કોઈ બીજું દ્રવ્ય મિશ્ર કરી ત્યાં અંદર આવી જાય. આ સિવાય દ્રવ્યના કણો ગતિશીલ હોય છે, એટલે કે તાપમાન વધારતા વધારે પ્રસરે, તાપમાન ઘટાડતા એ ઓછું પ્રસરે. અને દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. દ્રવ્યના કણો એકબીજાને સતત આકર્ષે છે. તો આકર્ષણની માત્રા ઉપરથી આપણે દ્રવ્યના મુખ્ય 3 ભાગ પાડી શકીએ. આઈ રિપીટ, આકર્ષણની રચનાથી આપણે દ્રવ્યના મુખ્ય 3 ભાગ પાડી શકીએ. આ એની પહેલા આપણે એવું ભણતા પહેલા બધા ફટાફટ આ તમારી બુકની અંદર લખી લ્યો, કારણ કે આ આપણે બેઠા બેઠા પોઈન્ટ આપણે લખવાના છે. આપણે ટેસ્ટમાં પૂછાય તો પણ તો આ બધું તમારે તમારી બુકમાં લખવાનું છે, અને એકવાર બુકમાં લખો ત્યારે તમારે મોઢે લખવાનું રહેશે. તો ફટાફટ પહેલા 2 મિનિટને મેં પૂછું, બધા ફટાફટ આ નોંધી લો તમારી બુકમાં. મિત્રો, સરસ્વતી ગ્રુપ દ્વારા ચાલતા આ વિડિયો શ્રેણીમાં હું બ્રિજેશ સાકળેચા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે છેલ્લે આપણે દ્રવ્ય જે છે એના વિશે આપણે ઘણી બધી ચર્ચા કરી. આપણા ચેપ્ટરનું નામ શું છે તો કે આપણી આસપાસમાં દ્રવ્ય. તો એમાં આપણે સૌથી પહેલા દ્રવ્ય કોને કહેવાય એ સમજ્યા હતા કે જે કોઈ પણ પદાર્થ હોય એ જગ્યા રોકે અને પોતે કંઈક દળ ધરાવતો હોય તેને આપણે શું કહીશું તો કે એને આપણે કહીશું દ્રવ્ય. ત્યારબાદ આપણે એવું જોયું કે પેલા ભારતના તત્વજ્ઞાની છે, ગ્રીકના તત્વજ્ઞાની, એને દ્રવ્યને 5 ભાગમાં વર્ગીકૃત કર્યું હતું. ત્યારબાદ અમુક વૈજ્ઞાનિકો છે એ દ્રવ્યને સળંગ માનતા હતા, જ્યારે અમુક છે નાના નાના કણ સ્વરૂપનું દ્રવ્ય બનેલું છે એવું ધારતા હતા. પણ ઇન શોર્ટ દ્રવ્ય એટલે શું તો કે મારે સાવભાઈ કાઠિયાવાડી ભાષામાં કેવું હોય તો એવું કહી શકું કે વિશ્વનો, બ્રહ્માંડનો, દુનિયાનો કોઈ પણ પદાર્થ હશે એ જે કણનો બનેલો છે, જેનો બનેલો છે એને આપણે શું કહીશું દ્રવ્ય. આ સાવમાં સાવ ટૂંકામાં ટૂંકી વ્યાખ્યા થઈ. ઓકે, હવે તો કે આપણે એ સમજીએ કે આપણે અમુક દ્રવ્યની લાક્ષણિકતા જોઈ હતી ગયા સેશનની અંદર કે દ્રવ્ય છે એ આકર્ષણ અનુભવે છે, દ્રવ્યનો કણ હંમેશા ગતિશીલ હોય છે, દ્રવ્ય હંમેશા નાના કણ સ્વરૂપે આપણને જોવા મળે છે, એટલે કે સળંગ નથી પણ નાના કણ સ્વરૂપે આપણને જોવા મળે છે. તો એ બધી આપણે ચર્ચા કરી હતી. મૂળભૂત દ્રવ્યની છે 4 લાક્ષણિકતા આપણે વર્ણવી હતી. તો અને તેના પછી આપણે એવું કહી શકીએ કે હવે આપણે દ્રવ્યના અવસ્થા ઉપર આગળ વધશું. તો કોને કહેવાય દ્રવ્યની અવસ્થા? તો કે ભાઈ તમારી પાસે જે કોઈ પણ દ્રવ્ય છે, જે કોઈ પણ પદાર્થ છે, એ પદાર્થ છે એને એક સ્પેશિયલ ગુણધર્મ ધરાવે છે, એની કંઈક લાક્ષણિકતા છે કે જેને આધારે એનું બાયફોગેશન કરવામાં આવ્યું છે, એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તો એવી જ રીતે આપણે મૂળભૂત દ્રવ્યને 3 ભાગમાં વહેંચીએ છીએ કે જેને આપણે કહીએ છીએ દ્રવ્યની અવસ્થાઓ. ઓકે, એના માટે શું સૌથી પહેલા આપણે ધ્યાન કરી લઈએ કે દ્રવ્યના કણોની લાક્ષણિકતા અને આંતર આણ્વીય આકર્ષણ બળની પ્રબળતા જુદી જુદી હોવાના કારણે દ્રવ્યની અવસ્થાઓ ઉદ્ભવે છે.
એટલે કે અલગ અલગ પદાર્થ છે એના દ્રવ્યોની લાક્ષણિકતા કેવી હશે? અલગ અલગ. જેમ કે તો કે મને સળગાવો તો મારામાંથી સુગંધ આવશે? ના. અગરબત્તીને સળગાવો એનામાંથી સુગંધ આવશે? તો કે હા. તો એક લાક્ષણિકતા થઈ અલગ અલગ, કારણ કે હું પણ અલગ મટીરિયલનું બનેલું છે, અગરબત્તી પણ અલગ મટીરિયલની બનેલી છે. તો આવી રીતે અલગ અલગ કણોની લાક્ષણિકતા કેવી હશે? અલગ અલગ. આ બધા લાક્ષણિકતાઓની આપણે ચર્ચા કરી અને એમાં આપણે એ પણ જોયું હતું કે કોઈ પણ પદાર્થ વચ્ચે આંતર આણ્વીય આકર્ષણ બળ લાગે. એટલે કે કોઈ પદાર્થના જે નાના નાના કણ છે એ કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા છે એને આપણે કહીશું આંતર આણ્વીય આકર્ષણ બળ. તો આપણે એમાં જોયું હતું કે આંતર આણ્વીય આકર્ષણ બળ છે એ કોઈ પણ એવો પદાર્થ હશે, અમુક પદાર્થોમાં એકદમ ગાઢ હોય એટલે કે ક્યારેય તૂટે નહીં એવો બોન્ડ હોય, અંબુજા સિમેન્ટ સદીઓ તક ચાલે એના જેવું. જ્યારે અમુક પદાર્થ એવા હશે કે જેમાં આંતરાણવીય આકર્ષણ બળ છે એ નિર્બળ હશે, એટલે કે એટલું બધું પ્રબળ હશે નહીં. અને અમુક અવસ્થા આપણે એવી જોઈએ છે કે અમુક પદાર્થ આપણને એવા જોવા મળે છે, અમુક દ્રવ્ય આપણને એવા જોવા મળે છે કે જેની અંદર પદાર્થ છે એની અવસ્થા એક ખૂબ જ નિર્બળ આકર્ષણ બળથી જોડાયેલી હોય છે. એટલે કે આપણે એમ કહી શકીએ કે સાવ આવી રીતે આપણે હાથ આવી રીતે આમ કરીએ તો સાવ આવી રીતે આમ કેમ પકડાવી ખાલી અડવા ખાતર અડે, અડવા ખાતર રામ રામ કરે એના જેવું. તો આને આપણે કહી શકીએ કે પદાર્થના અલગ અલગ દ્રવ્ય બનેલા, અલગ અલગ દ્રવ્યના પદાર્થ બનેલા હોવાથી તેની આંતર આણ્વીય આકર્ષણ બળ કેવા હશે? અલગ અલગ હશે. તો એના આધારે આપણે દ્રવ્યની અવસ્થા ઉદ્ભવે છે. એટલે કે એના આધારે આપણે દ્રવ્યને 3 ભાગની અંદર વર્ગીકૃત કર્યા છે કે જેમાં સૌથી પહેલા છે ઘન અવસ્થા, બીજી અવસ્થા જે છે પ્રવાહી અને ત્રીજી અવસ્થા છે વાયુ. જેના છે તમને ઓલરેડી ખબર છે પણ તમને ખાલી સિક્વન્સ ક્લિયર નહોતી કે આ કેવી રીતે આવ્યું. તો આપણે એની ચર્ચા કરી લીધી કે આ ઘન પ્રવાહી અને વાયુ કે જે 3 અવસ્થા છે એ 3 અવસ્થા કેવી રીતે ઉદ્ભવી. તો કે આ 3 અવસ્થા છે એ દ્રવ્યની અવસ્થા છે. ઓકે, દ્રવ્ય એટલે શું એ આપણે આગળ ચર્ચા કરી, એટલે આપણે આખી સિક્વન્સ ક્લિયર કરી કે સૌથી પહેલા આપણે દ્રવ્ય એટલે શું સમજ્યા, ત્યારબાદ આપણે દ્રવ્ય છે એની અમુક લાક્ષણિકતા જોઈ, એના વચ્ચે કયું આકર્ષણ બળ ઉદ્ભવે છે આપણે એ પણ ચર્ચા કરી અને ત્યારબાદ આપણે એની અવસ્થા ઉપર આવ્યા. હવે તો કે આપણને ઘન પ્રવાહી એટલે ખબર છે કે એનું આપણે ઉદાહરણ દઉં તો તમને બધાને ખબર છે કે આ તાંબુ છે, લોખંડ છે, લાકડું, આ બધા કેવી છે? ઘન અવસ્થા. આ સિવાય કે જે આ બોર્ડ છે, આ બોર્ડ પણ કેવું છે? ઘન અવસ્થા. ઓબવિયસ વાત છે. ઓકે, મારી આ જે વોચ છે ઘડિયાળ, તો ઘડિયાળ પણ કેવી અવસ્થા છે? તો કે ઘન અવસ્થા. ઓકે, અમારું ટી-શર્ટ છે એ શું છે? તો કે કઈક પ્રકારની ઘન અવસ્થા. તો અહીંયા ઘન અવસ્થા એટલે શું? તો કે આપણે આગળ ચર્ચા કરીશું. જસ્ટ આપણે પેલા ઉદાહરણ જોઈ લઈએ. પ્રવાહી, તો પ્રવાહી તમને બધાને ખબર જ છે કે જે વહી શકતા હોય એને આપણે શું કહીએ? પ્રવાહી. જેમ કે પાણી, પેટ્રોલ, કેરોસીન, અલગ અલગ. આ સિવાય વાયુ, તો કે હવા, નાઇટ્રોજનનો આપણે ગેસ પુરાવીએ છીએ ટાયરમાં ને એમાં. એટલે આપણને ખબર છે કે ટ્યુબની અંદર નાઇટ્રોજન ગેસ પુરાવે તો ઓછું પંચર થાય એવું કહે છે. તો હવા છે, નાઇટ્રોજન છે, ઓક્સિજન છે, હિલિયમ ગેસ છે, એ બધાનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો કંઈક તો અહીંયા આપણે દ્રવ્યની અવસ્થાના ઉદાહરણ જોયા. મૂળભૂત દ્રવ્યની અવસ્થાઓ કેટલી છે? તો કે 3. કઈ ઘન, પ્રવાહી અને વાયુ. ચાલો હવે ત્યારબાદ આપણે ચર્ચા કરીએ ઘન અવસ્થાની લાક્ષણિકતા. એટલે કે સૌથી પહેલા આપણે સોલિડ પાર્ટિકલ કોને કહેવાય, ઘન અવસ્થા કોને કહેવાય એના વિશે આપણે ચર્ચા કરીએ. તો કે ચોક્કસ આકાર, કદ અને સીમા ધરાવતા આ લાક્ષણિકતા ધરાવતા આ અવસ્થા છે. એટલે કે ચોક્કસ આકાર, ચોક્કસ કદ અને ચોક્કસ સીમા ધરાવે છે આ ઘન અવસ્થા. એટલે કે માની લો કે હું બોર્ડની ચર્ચા કરું તો આ બોર્ડનો ચોક્કસ આકાર હશે. તો કે હા સાહેબ તમે કહેશો કે લંબચોરસ આકારનું બોર્ડ હોય. એટલે જરૂરી નથી પણ જસ્ટ આ બોર્ડની આપણે ચર્ચા કરીએ તો લંબચોરસ આકારનું બોર્ડ છે. તો એનો આકાર કેવો છે? ફિક્સ, લંબચોરસ. ઓકે, કદની ચર્ચા કરીએ તો કે આ બોર્ડનું કદ ફિક્સ છે કે આટલી જગ્યા રોકશે. આને આ આખા બોર્ડને મારે આટલી જગ્યામાં સમાડવું હોય કોઈ દી થશે? કોઈ દી આવડી જગ્યામાં સમાશે નહીં. એ બોર્ડની જેટલી જગ્યા હોય એટલી જગ્યા એને જોશે જો તો જ એ બોર્ડ પ્રોપર સમાશે. તો એનો કદ પણ ફિક્સ છે, એની સીમા એટલે કે એની બાઉન્ડ્રી પણ ફિક્સ છે. એવું તો નથી કે આ બોર્ડ છે તેની બાઉન્ડ્રી હોય તે બાઉન્ડ્રી આમ ઉડતી હવામાં ગમે ત્યાં હોય. એની બાઉન્ડ્રી પણ કેવી છે? ફિક્સ. ઓકે, આ સિવાય બીજી આપણે ચર્ચા કરીએ તો ફોર એક્ઝામ્પલ હું આ માર્કરની ચર્ચા કરું તો આપણું જે આ માર્કર પેન છે તો માર્કરનું તમે જો આકાર ફિક્સ. ઓકે, તમને આકાર ફિક્સ દેખાય છે? આકાર કેવો છે? ફિક્સ. ઓકે, કદ તો કે જો આ માર્કર આટલી જગ્યા રોકે છે, પછી હું અહીંયા પકડું તોય ભલે, અહીંયા પકડું તોય ભલે, ગમે ત્યાં પકડું તો જો આ માર્કર ફિક્સ આકાર અને ફિક્સ કદ ધરાવે છે. એટલે કે મારી માર્કર છે આટલી જગ્યા રોકશે, આટલો ભાગ મારો હાથની અંદર રોકે છે અને આટલો ભાગ છે હવાની અંદર આટલી જગ્યા રોકશે. તો માર્કર જે પેન છે આ માર્કર પેન એને આકાર અને કદ બે ફિક્સ છે. હવે માર્કરની સીમા પણ જો ફિક્સ છે, એની બાઉન્ડ્રી ફિક્સ છે. તો કે હા એની જો આઉટપુટ છે એ ફિક્સ છે.
એવું તો નથી કે આમ તરતી આમ બીજે જાય છે. તો એનો મતલબ શું થયો તો કે ઘન અવસ્થા છે એ ચોક્કસ આકાર, ચોક્કસ કદ અને ચોક્કસ સીમા ધરાવે છે. તમારી આસપાસ તમે જેટલી ઘન અવસ્થા જુઓ એમાં તમે ઓબ્ઝર્વ કરો કે તમારી આસપાસ જેટલી પણ સોલિડ પાર્ટિકલ્સ છે, જેટલા પણ ઘન અવસ્થા છે, ઘન અવસ્થા ધરાવતા પદાર્થ, તો એનો આકાર, કદ અને સીમા એ ચોક્કસ છે. જેમ કે તમે જે પેન પકડી છે તમે પેન જુઓ તો એનો ચોક્કસ આકાર, કદ અને સીમા છે. મને કહેજો. આ સિવાય તો કે તમે જે નોટબુક છે, તમારી નોટબુક એ ઘન અવસ્થામાં ગણી શકું, એને ચોક્કસ આકાર, કદ અને સીમા છે. તમે તમારું બેગ જો, તમે જ્યાં પલંગમાં, સોફામાં જ્યાં બેઠા છો એ જો, ઓકે, તમારું ઘર જો, તમારો પાણીનો ગ્લાસ જે છે, પાણી ભરેલો ગ્લાસ નહીં, પાણીનો જે ગ્લાસ છે એ તમે જુઓ. શું એ બધા ઘન અવસ્થામાં આવે છે? જુઓ તમે. આ તમારું એક એક્ટિવિટી થઈ જશે. બીજો એનો ગુણધર્મ છે અદબનીય, એટલે કે સંકોચન પામતા નથી. અદબનીય એટલે સંકોચન પામતા નથી. એટલે કે મારે આ માર્કર છે તો મારે એને જોરથી આવી રીતે દબાવ્યું છે, બે બાજુથી હું બળ લગાડીશ તો કઈ માર્કર દબાઈને આવડી નાની નહીં થઈ જાય. આ ઓલા કહેવાય ને આપણે લોટ જેવું કામ નથી. આપણે કેમ લોટ હોય, રોટલીનો જે આપણે લોટ જ્યારે આપણા મમ્મી બનાવતા હોય ઘરે આપણને ખબર હશે, તો એની અંદર આપણે જોરથી આમ દબાવીને આપણે ગમે એવો આકાર લોટને દઈ શકીએ. પણ આ જે માર્કર છે, તો માર્કર છે તેને તમે જુઓ એટલે તમે સરળતાથી એનું સંકોચન કરી શકતા નથી, એને એકદમ દબાવી શકતા નથી. એનો મતલબ એવો નથી કે લોટ છે એ ઘન અવસ્થા નથી. લોટ છે એ ઘન અવસ્થા છે, પણ એની સ્થિતિસ્થાપકતા એની કેવી છે? થોડી વધારે, એવું કહી શકું. ઓકે, તમે વિચારો સ્થિતિસ્થાપકતા એની વધારે હશે. સ્થિતિસ્થાપકતા કોને કહેવાય? તો કે જે પદાર્થ છે એ ખેંચીને પોતાના મૂળ સ્થાને આવી છે એને કહેવાય સ્થિતિસ્થાપકતા. લોટમાં એવું નથી થતું, એને આપણે ખેંચી તૂટી જશે. એની સ્થિતિસ્થાપકતા એટલી બધી નથી. તો આપણે લોટને શું કામ ઘન ગણીએ છીએ? તો કે એનો મતલબ એમ કે લોટ છે એનો કંઈક પર્ટિક્યુલર આકાર છે, એની કંઈક બાઉન્ડ્રી છે. તમે એને જેવા આકારમાં ઢાળો પણ એ પર્ટિક્યુલર કંઈક બાઉન્ડ્રી તો છે જ. તો એનો આકાર, કદ અને સીમા છે અદબનીય. એટલે કે એના ઉપર તમે જ્યારે લોટ એમને રાખી દો કોઈ થાળીમાં કે તો એના ઉપર અચાનક કઈ દબાણ નથી લાગતું. અચાનક પોતાનો આકાર નહીં બદલાવી નાખે. જેમ કે આ માર્કર છે તો અચાનક જો આવી રીતે હું હવામાં ખુલ્લી રાખું તો આ માર્કર પોતાનો આકાર એમને બદલશે ક્યારે? એનો મતલબ શું થયો? તો કે અદબનીય છે. ઓકે, ત્યારબાદ ઘન પદાર્થ તરલ હોતા નથી, આથી તે વહી શકતા નથી. એટલે કે ઘન પદાર્થ હોય, જેમ કે આ મારી માર્કરની વાત કરું તો એ આમ તરી શકશે ના, એ આવી રીતે વહી શકશે નહીં. એટલે કે તરલ અવસ્થા ધરાવતા નથી. આ સિવાય બાહ્ય બળ લગાડવાથી પદાર્થ તૂટી શકે, તેમનો આકારમાં ફેરફાર થવો મુશ્કેલ હોવાથી આપણે એને દ્રઢ પદાર્થ પણ કહી શકે. એટલે કે બાહ્ય બળ લગાડવાથી પદાર્થ તૂટી શકે. હવે આ જે માર્કર છે, આ માર્કરને અતિશય દબાવવું તો થશે એવું કે એક અવસ્થા એવી આવશે કે ત્યાર પછી હું વધારે દબાવીશ તો માર્કર તૂટી જશે. ફોર એક્ઝામ્પલ જે આ બોર્ડ છે, તો બોર્ડ ઉપર અતિશય બળ લગાડું, એક સમય એવો આવશે કે આ બોર્ડ જે બોર્ડ છે એ તૂટી જશે. તો એનો મતલબ શું થયો? તો કે બાહ્ય બળ લગાડવાથી પદાર્થ શું કરી શકે? તૂટી શકે. બાહ્ય બળ લગાડવાથી પદાર્થ તૂટી શકે. તેમનો આકારમાં ફેરફાર થવો મુશ્કેલ છે. અશક્ય નથી પણ કેવું છે? મુશ્કેલ. એટલે કે તમારે ઘણું બધું બળ આપવું પડે કે જેથી તમે એના આકારમાં ફેરફાર કરી શકો. અને એટલે કે આપણે કહી શકીએ કે દ્રઢ હશે. આ સિવાય તો કે એક છેલ્લો પોઈન્ટ છે, વાદળીને આપણે દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટક કણોની વચ્ચે રહેલી જગ્યામાંથી હવા બહાર નીકળી જાય છે. એટલે કે આપણને ખબર છે કે જે કોઈ પણ દ્રવ્ય હશે, દ્રવ્યની અંદર નાની અમથી સૂક્ષ્મ એવી જગ્યા તો રહેશે જ. તો જે વાદળીની પર્ટિક્યુલર આપણે વાત કરીએ તેને આપણે આમ દબાવી શકીએ. એટલે કે આપણે જ્યારે બહુ ઊંચા હિલ સ્ટેશને જઈએ અથવા તો આપણે કહેવાય કે આપણે ગુજરાતની અંદર ગિરનારમાં કે ત્યાં વહેલી સવારે કેમ જઈએ ને ખૂબ ઊંચે હોય તો આપણને એમ કહેવાય કે વાદળાની ઉપર આપણે વહી જઈએ, એવું જસ્ટ આપણે કહીએ છીએ. હકીકતમાં એવું હોતું નથી, પણ જે વાદળ હોય એ રીતે નીચે હોય છે ત્યારે ઝાકળની બધા ઘણા બધા ઘટકને તત્વો એમાં કહેવાય ને કે ઇફેક્ટ કરે છે. તો તમે જુઓ તો આપણે એમ કહીએ વાદળીને રીતે દબાવશી તો આવી રીતે હાથમાં નહીં આવે. એટલે કે વાદળીને આપણે દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટકોની વચ્ચે રહેલી જગ્યામાંથી હવા બહાર નીકળી જાય છે. એટલું ક્લિયર થયું? એટલે આપણે દબાવીશું તો આમ એવું નહીં આવે કે વાદળીને પકડી લીધી પછી ખંભે નાખીને આપણે નીચે આવતા રહે. ના, એવું નહીં હોય. એટલે કે આપણે એને દબાવી શકીએ છીએ કારણ કે તેના ઘટકોની વચ્ચે જગ્યા રહેલી છે એટલે હવા બહાર નીકળી જાય છે. ચાલો, તો આ થઈ આપણી દ્રવ્યની અવસ્થાઓ, ઘન, પ્રવાહી અને વાયુ. એમાં આપણે સૌથી પહેલા આપણે ઘન અવસ્થા વિશે ડિટેલમાં ચર્ચા કરી. બધાને હું 2 મિનિટનો ટાઈમ આપું છું. ફટાફટ બધા 2 મિનિટની અંદર આ જે આખી જે આપણે પોઈન્ટ લખેલા છે એ બધા
તમારી બુકની અંદર નોટ કરી લેજો. બરોબર, ચાલો ફટાફટ.